હેલો ફ્રેન્ડ્સ, વિડિયો શરૂ કરતા પહેલા અમારી ચેનલ એમટીચ એકાઉન્ટિંગ ને લાઈક અને સબસ્ક્રાઇબ જરૂર કરી દેશો, જેથી નવો વિડિયો અપલોડ થાય તેનું નોટિફિકેશન તમારા મોબાઈલમાં મળે. હેલો ફ્રેન્ડ્સ, આજે ફરીથી એક નવો પોઈન્ટ લઈને આવી ગયો છું. આજનો પોઈન્ટ છે ગ્રુપ. ગ્રુપ એટલે શું અને ગ્રુપ કઈ રીતે બને તેની વિગત આપીશ. આપણો ધંધામાં ખર્ચા ગમે તેટલા ખર્ચા થતા હોય, પણ ખર્ચા એ આપણું ગ્રુપ છે. ત્યાર પછી ધંધામાં ઘણી બધી આવકો આવતી હોય, તો આવક એ આપણું ગ્રુપ છે. તો આપણે ગ્રુપ કઈ રીતનું બનાવશું એ આપણે જોશું. તો આપણે નવું ગ્રુપ બનાવવા માટે એડ કરીશું. આપણે ગ્રુપ બનાવશું સેલરી. સેલરી એ આપણો ખર્ચો છે, તો આપણે એક્સપેન્સ એકાઉન્ટ રાખીશું અંડરમાં. ગ્રુપ હેડર એટલે કે ગ્રુપનું નામ સેલરી એકાઉન્ટ. આ રીતનું આપણું ગ્રુપ બની ગયું. ત્યાર પછી છે નવું કાંઈ ગ્રુપ બનાવવું હોય તો અહીંથી એડ કરીશું. ધંધામાં દર મહિને બોનસ આપતા હોય તો બોનસનું ગ્રુપ બનાવશું. બોનસ એ આપણો ખર્ચો છે, તો અહીંયા રાખીશું આપણે એક્સપેન્સ એકાઉન્ટ. ગ્રુપ હેડરમાં રાખીશું બોનસ, સિક્વન્સમાં 0. ઓકે, આ રીતના ગ્રુપ બનશે. હવે આપણે ગ્રુપ બનાવ્યા એ ક્યાં કામ લાગશે? તો આપણે માસ્ટરમાં, ધંધામાં કોઈ વ્યક્તિ કર્મચારી છે એનું ખાતું બનાવીએ તો આપણે અહીંયા એડ કરીશું. સાહિલભાઈ આપણી કંપનીમાં નોકરી કરે છે, તો સાહિલનું ખાતું બનાવશું. આપણે એને દર મહિને પગાર આપીએ છીએ, તો હવે આપણે એનું ગ્રુપ નેમ રાખશું સેલેરી. આ રીતનું ફ્રેન્ડ્સ ગ્રુપ બનશે અને આપણે આવી રીતે કામ લાગશે. થેન્ક યુ ફ્રેન્ડ્સ. આજનો પોઈન્ટ પૂરો. ફરીથી કાલે એક નવો પોઈન્ટ આવશે, જેની માટે તમે ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેશો. થેન્ક યુ.